હેલો દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે। તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ખારી શીંગ। તો જો તમને આ વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરવો, શેર કરવો, કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો। તો ચાલો આપણે હવે ચાલુ કરીએ। આપણે ખારી શીંગ બનાવવા માટે સામગ્રી લીધી છે, પાણી લીધું છે, શીંગ લીધી છે અને શીંગ જેટલું નિમક લીધું છે। તો સૌપ્રથમ આપણે પાણી ગરમ મૂકવાનું છે। બે મિનિટમાં આપણું પાણી ગરમ થઈ જશે। હવે 2 મિનિટ થઈ ગઈ છે અને આપણું પાણી થઈ ગયું છે, તો આપણે હવે ગેસને બંધ કરી દઈએ અને પાણી ઉતારી લઈએ। એક તપેલીમાં આપણે શીંગ બધી નાખી દઈએ અને પાણી એમાં એડ કરી દઈએ। હવે આવી રીતે આપણે એને 5 મિનિટ બીને પલળવા દઈએ। હવે આપણે 5 મિનિટ થઈ ગઈ છે, તો આવું કાણાવાળું બર્તન લઈ અને પાણી બધું નીતાળી લઈએ। 5 મિનિટમાં સફેદ બી થઈ ગયા, શીંગના દાણા થઈ ગયા છે। હવે આને થોડી વાર નીતરવા દઈએ, આવી રીતના હલાવતું જવાનું। સ્વાદ અનુસાર એમાં નમક એડ કરી દઈએ, જેથી કરી અને નમક ચડી જાય। હજી થોડી વાર રહેવા દઈએ આપણે। તો હવે આમાં હવે નમક સરસનું ભેળવાઈ ગયું છે, તો હવે આપણે એક તપેલામાં નમક લઈ લઈએ। હવે આપણે એને શેકવા માટે ગેસ ચાલુ કરીએ। આપણું નિમકને તાપવાનું છે। આપણે નિમક છે એ તપી ગયું છે, તો આપણે એમાં શીંગ એડ કરી દઈએ। આગળ તો બધું નિમક એમાં ચોંટી જશે। એ રીતના હલાવતું રહેવાનું, જેમ આપણા શીંગ છે એ શેકાઈ ન જાય ત્યાં લગી મીઠું એમાં ને એમાં જ રહે। પછી શેકાઈ જાય એટલે પછી ઓટોમેટિક નિમક છૂટું પડી જશે। તો આને આપણે શેકતા 5 થી 7 મિનિટની વાર લાગશે। હવે આપણે 5 થી 7 મિનિટ થઈ ગઈ છે અને જો શીંગમાંથી બધું નિમક છૂટું પડી ગયું છે, તો આપણે એને ચકાસવા માટે જો આમ ચાલ ઉતરી જાય બીમાંથી અને સરસ કડક બની ગઈ છે આપણી ખારી શીંગ। તો હવે આપણે એને ગેસ બંધ કરી દઈએ। તો આપણે ખારી શીંગને અલગ કરવા માટે ઝારાની મદદથી આવી રીતનું નિમક છૂટું પાડી લઈએ। તો આ આપણી બની ગઈ છે, માર્કેટમાં મળે એવી જ આપણી ખારી શીંગ તૈયાર થઈ ગઈ છે। આપણે સરળતાથી ઘરે પણ
બનાવી શકીએ ખારી શીંગ. તમે પણ બનાવો અને તમારા અનુભવ તમે પણ ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવ અમારી સાથે શેર કરો.